જય સચ્ચિદાનંદ. આપ સૌની અંદર બિરાજેલા પરમાત્માને અત્યંત ભક્તિપૂર્વક અભેદ ભાવે નમસ્કાર નમસ્કાર નમસ્કાર. જય સચ્ચિદાનંદ. ચાલો આગળ વાંચીશું. જય સચ્ચિદાનંદ. આપ્તવાણી શ્રેણી 14 ભાગ 1 પેજ 267 હેડી અવસ્થામાં ચોટે ચિત્ત ત્યાં જે અવસ્થાની આહુતિ સ્વાહા થઈ તેના ઘા ના પડે, ઘા સાથી પડે ત્યારે કહે લક્ષથી. માટે જે અવસ્થામાં લક્ષ ગયું ત્યાં ઘા પડે અને તેમાં લક્ષ ના જાય તો તે અવસ્થા સ્વાહા થાય. જાગૃતિ યજ્ઞમાં લક્ષનો નિયમ એવો છે ને કે જ્યાં લક્ષ બેસે ત્યાં ને ત્યાં તે પાછું ફરી ફરી જાય. બધુંય બદલાય પણ લક્ષ ના બદલાય. 35 વર્ષ પહેલાં મને હું ઘરમાં પહેટી ત્યારે મારી સાસુ હજુ ભૂલાતું નથી કહેશે. મેં તો સાસુ તો કે ના, એ તો 15 વર્ષ પહેલાં જતા રહ્યા. અરે તોય ભૂલાતું નથી કે ને, એ જે ઘા એ પછી વારંવાર તે યાદ આવ્યા જ કરે. દર ત્રીજે મહિને યાદ આવે, ઝઘડા કરે, પાછો ભોગવટો આપે. કોઈ એકદમ મીઠું લાગ્યું હોય ને તે યાદ આવ્યા કરે છે. ના ઇન્ટરનેટને ફોટા મૂવી ને ટીવી તે યાદ આવ્યા કરે. એમાં ને એમાં ચિત્ત બગડ્યા જ કરે કે અવસ્થામાં જે મીઠું લાગ્યું કે ઘા કડવું લાગ્યું ત્યાં ત્યાં વારંવાર ચિત્ત જાય જ કરે. અને પછી ઘા મોટો થાય પછી એમાંથી પરવું નીકળે બધું એવું કહે છે. અને એ બંધ ના થાય લોકો શું કરે છે, પછી આ ઘા આ ભૂલવા માટે બીજું લક્ષ બેસાડે, પૈસામાં ખોઈ જાય કે બીજી મોહની વસ્તુ કંઈક ખાવામાં ફરવામાં, એટલે બીજામાં ચિત્ત બેસાડે ને, એટલે પેલું થોડુંક ઝાંખું થાય. પાછું જો એ યાદ આવે એટલે પાછું મેં ઉભરો આવે બધો. એટલે આ વિનાશીમાંથી વિનાશીમાં જ લક્ષ બેસાડે છે. હવે અવિનાશીનું લક્ષ બેસે તો પછી ધીમે ધીમે કાયમનું રૂજાઈ જાય અને કાયમનો મટી જાય. અમે અલખનું લક્ષ બેસાડી આપીએ પછી અવસ્થાઓમાં લક્ષ રહે નહીં ને નિકાલ થાય. અવસ્થાથી પછી છૂટ્યો પછી પેલી અવસ્થાનો નિકાલ થઈ જાય. એ છૂટવું બહુ મુશ્કેલ. લોકો એક પૂતગલમાંથી છૂટી બીજા પૂતગલમાં ચોંટાડે. ધણીમાં ઝઘડા થતા હોય તો બાબામાંથી ચોંટાડે, બાબામાંથી ચોંટતું ન હોય તો પૈસામાં ચોંટાડે. કે મારું સેફ સાઈડ શેમાં કહેશે, શેમાંથી મને શાંતિ મળશે. ક્યાંક ને ક્યાંક ચીજ ચોંટાડ્યા જ કરે અને એ લક્ષ બેઠું પછી એનો ઘા પડે. કારણ વિનાશી વસ્તુ છે ને, પોતાનો અવિનાશી ખોઈ અને વિનાશીમાંથી સુખ સ્થિરતા લેવા ગયો એટલે માર પડે છે પાછો. જેટલા ઘા વધારે પડે તે જ અવસ્થા વધારે ને વધારે આપણા પાસે ભમ્યા કરે. માખીની માફક કોક કહેશે કે મને અનુભવ કેમ થતો નથી, ત્યારે કહે જેટલા લક્ષના ઘા પડેલા છે તે રૂજાયા નહીં. આ ઘા જ્ઞાન ભાષાના સૂક્ષ્મ ઘા છે. કેટલાક તો એવાય ઘા હોય કે પરું પણ પડ્યા કરે. એ બધાય ઘા જેમ જેમ રૂજાતા જાય તેમ તેમ અનુભવ થતો જાય. રિલેટિવમાં કેવું છે કે એક ઘા રૂજવવા માટે ત્યાંથી લક્ષ ઉઠાવીને બીજે લક્ષને બેસાડે કે પહેલો ઘા રૂજાવા માંડે, પણ જ્યાં નવું લક્ષ બેસાડ્યું ત્યાં પાછો નવો ઘા પડે. જેમ જેમ ઘા રૂજાતા જાય તો આપણો આ સત્સંગ, આ ભક્તિ, આ વિધિ, આ બધું આરાધના ઘા રૂજાવે છે. અસીમ જયકાર બોલ્યા કે ને, ઘા રૂજાયા કરે અને પછી અનુભવ નાઉસ ખોલતા જાય બધા. પૂર્વે જે પર્યાયોનું ખૂબ વેદન કર્યું હોય તે અત્યારે વધારે આવે. ખૂબ દ્વેષપૂર્વક કે રાગપૂર્વક પણ જબરજસ્ત એનું વેદન કર્યું હોય એ પછી પડઘા રૂપે આયા જ કરે. જેમ દડો ફેંક્યો ચીકણો 100 ફૂટ ઊંચે તો 100 થપ્પા પડે, 10 ફૂટ ફેંક્યો તો 10 થપ્પા પડે,
આમ છોડી દીધું હોય તો ત્રણ જ થપ્પામાં ઊભો રહી જાય. એટલે ખૂબ વેદન કર્યું છે. એટલે આ વિષય એક એવી વસ્તુ છે એમાં ખૂબ વેદન કરે છે. પછી આ કષાયમાં જ્યાં અપમાન થયું, કંઈ આક્ષેપ આવ્યો, એટલે આ રાગ અને આ દ્વેષ, દ્વેષવાળું ખૂબ વેદન કર્યા કરે. પછી એ શાંતિ થાય નહીં એટલે ક્યાંક રાગમાં એટલે મોહમાં વિષયમાં પછી એમાં ચોંટી જાય, એ ભોગવ્યા કરે, એટલે પછી આમાં દુઃખ મટે ને આમાં સુખ લાગે. ખરેખર બેઉ ગુનેગારી જ થાય છે નવી. ત્યારે ચિત્ત ત્યાં ચોંટી રહે, કલાકોના કલાકો રહે, ગૂંઠાણા જાય. જે પર્યાયો પાત્રા થઈ ગયા તે પર્યાયોની ચોટ ચિત્તને વધારે ના રહે, ચોંટે ને છૂટું પડી જાય. રસ ઓગળી ગયો, ચોંટે ને છૂટું પડી જાય, ચોંટે ને છૂટું પડી જાય. દેખાય ખરું પણ પછી ચોંટે નહીં વધારે. અને ચીકણું હોય ને ઉખાડ ઉખાડ કરો તોય ઉખડે નહીં. ફરી ફરી તે જ યાદ આવ્યા કરે, ભોગવટો આપ્યા કરે, મીઠો કે કડવો. બે અવસ્થાનો ભોગવટો છે, સુખ નથી. સાચું તત્વમાં સુખ છે. એ જ્યાં સુધી આવતું નથી ત્યાં સુધી પછી આ છોડીને બીજું, બીજું છોડીને ત્રીજું. નાનું છોકરું નહીં ઢીંગલા રમાડતો હોય, પહેલાં ચૂસણીઓ હોય, પછી ઢીંગલા રમાડે, પછી કેટ પેલું ક્રિકેટ કરે, પેલું બેટબોલ રમાડે, પાછું જીવતા સાથે લફરા કરે, એટલે બદલાતું જાય છે અવસ્થાઓ. પેજ 268. કોઈ પણ અવસ્થામાં ચોટ રહે તેવા વિચારો આવતા હોય તો તેને કહી દેવું કે તારો ને મારો સંબંધ માત્ર જ્ઞેય જ્ઞાતાનો છે, હવે પરણવું નથી. એવું કહેતાની સાથે એ અવસ્થા વિચારો જતા રહેશે. આ પ્રયોગ છે. તું જ્ઞેય છે, હું જ્ઞાતા છું, તારે મારે લેવા દેવા નથી. બોલો કે છે એટલે પેલું છૂટતું જશે ને ખરી પડશે. દીપુભાઈ આ જરા વધારે સમજાવો ને, કારણ કે આપણે આવું ગોઠવીએ તો છીએ પણ એવું આમ પરિણામ મળતું નથી હોતું કે પેલું ખલાસ થઈ જાય. હા, એટલે બહુ ચીકણું કરેલું છે, સમજી લેવાનું. લાખ પડો હોય ને, કોકને 10,000 પડો હોય, કોકને 1,000 પડો હોય, કોકને 500 પડો હોય, એટલે ચીકણું છે. પણ આને ઉપાય આ છે, જેટલી વાર ઊભું થાય એટલી વાર વિરોધ બતાડો કે તારી વાતમાં અમે સહમત નથી, તારે મારે લેવા દેવા નથી, તું વિનાશી છે, હું અવિનાશી છું, તું જ્ઞેય છે, હું જ્ઞાતા છું. પણ આ ખૂબ તન્મયાકાર સાથે કહે છે, જે પર્યાયોનું ખૂબ વેદન કર્યું છે, ખૂબ તન્મયાકાર થયા છે, ખૂબ રસ લીધો છે, દ્વેષનો કે રાગનો, તે હવે પડઘા રૂપે આવે છે, જીવતું નથી, મળદાલ છે, એટલે પડી જશે. અને એ આપણી સામાયિકમાં એક કલાકમાં તો કેટલાય પડ તોડી નાખે. એટલે આ ઉપાય બધા આપણી પાસે આ છે. વિરોધી બોલો એનાથી, કોઈ પણ રસમાં લુપ્તપણું ના થાય, અથવા તો વિષય વિકારી દોષો, ઈચ્છાઓ, ચેષ્ટાઓ, વિચાર સંબંધી દોષો ન કરાય, ન કરાવાય, કરતા પ્રત્યે ન અનુમોદાય. એટલે આ વિધિઓ બધી, આ નવ કલમો, પ્રતિકમણો, પ્રત્યાખ્યાન, જ્ઞેય જ્ઞાતાનો સંબંધ, એ બધું ભાગાકાર કરવાની રીત છે બધી. છૂટી જશે એક દાડો. 5-5% તો ઓછું થયું હશે ને. એનો અર્થ એ કે આપણે જે પ્રયોગ કરીએ છીએ એનાથી ઘટે છે, હજુ આગળ જઈશું તો ખલાસ થઈને ઊભું રહેશે. અને જે આ ઘા કીધા ને, એટલે એક્ઝેક્ટલી શું? કારણ કે એક જગ્યાએ એવું આવે છે દાદાનું કે અનંત અવતારના કે હૃદય પર ખૂબ ઘા પડેલા છે, આ અસીમ જયકાર બોલીએ એનાથી ઘણા બધા ઘા રૂઝાતા જાય છે. એટલે એકચ્યુઅલી એ એટલે કયા, એટલે કોઈ પ્રકારનો દુઃખ, ભોગવટો કે માર કે કયા કયા સેન્સમાં એક્ઝેક્ટલી બધું આવી ગયું. પણ મૂળ શું છે, ક્યાંક આજે મને આવું કીધું કેમ એણે, મેં શું બગાડ્યું હતું, કેટલી વાર એને ચાલે, સહેજ આક્ષેપ આવ્યો હોય, અરે કોઈ ઇગ્નોર કર્યો હોય ને તોય કેટલા ચિત્રી મારે છે, મેં શું બગાડ્યું, મને કેમ ખસેડ્યો, આ લોકો આવા છે, બોલો એ ઘા પડ્યો કહેવાય. અપમાન થયું તો ઘા પડે, આક્ષેપ આવે તો ઘા પડે. અને પછી શું છે, આ દુઃખ મટાડવા જાય છે ક્યાં, વિષયના કાદવમાં, અથવા મોહ ચોપડે છે, શોપિંગ કરવા નીકળી જાય, પહેલાં ખૂબ ખાઈને ઊંઘી જાય, કેટલા કહેશે કે વિષયમાં જોજો, ઇન્ટરનેટમાં પડી જાય, કેટલા કલ્પનાના થિયેટર ખોલીને બેસે. પણ આ દુઃખ મટાડે છે, આ કષાયની બળતરા વિષયના કાદવ ચોપડે છે. એટલે આ ઘા પડ્યો છે એટલે ચેન નથી પડતું એને. એ પછી અને આ કંઈ વિષયનો કાદવ, એ પાછો કાદવ છે, અંદર વધારે ગરકાવશે, પણ એને લાગે ઠંડક થઈ. ખરેખર બેવ ખોટ જ ખાય છે.
એટલે જ્યારે ઘા પડે ને ત્યારે તપ કરવાનું છે. એના નિમિત્ત નિર્દોષ છે. આ તપ કરવાના જેને ભોગવટ આવે છે, મારો માન બળે છે, મારો મોહ બળે છે, મારું અજ્ઞાન બળે છે, હું જુદો છું, બળવું જ જોઈએ, કચરા બળવા જ જોઈએ, તું જ્ઞેય છે ને હું જ્ઞાતા છું, એટલે આપણી જાતને ઉપાડીને ખસેડી દો, એમાં તન્મય આકાર ન રહો. છૂટા પડશો ને તો ઘાય જલ્દી રૂજાઈ જશે અને અને પછી પોતાના આત્માનો આનંદ વધશે, અનુભવની અંશ વધશે. આ જગતની આ હાલત છે. આજે આપણે ઘેર ઘેર જોઈએ ને, મેં જોયેલું ઘરમાં નાની નાની વાતમાં, આ ભાઈ આને વઢે, બેન આને વઢે, પપ્પા બેઉને વઢે, પાછા મમ્મી વચ્ચે પડે, કકડાટ ચાલ્યા જ કરતો હોય નાની નાની વાતમાં. એટલે આ બધું આ લક્ષ વિનાશી ચીજોમાં જયા જ કરે વૃત્તિઓ અને ભોગવટ આપ્યા જ કરે. જે લક્ષ શબ્દ વાપર્યો એ તમે હમણાં કીધું એ પ્રમાણે નોંધ પણ થાય, ધ્યાન જવું, ચિત્ત ત્યાં જવું. લક્ષ એટલે જાગૃતિ, કઈ વિનાશી અવસ્થામાં જાગૃતિ, મને આનાથી દુઃખ પડે છે એવી એને જાગૃતિ ઊભી થઈ, પણ વિનાશીને હું આ નથી એ જાગૃતિમાં આવો તો પેલું રૂજાશે, એને બીજે બેસાડવું છે. અહીં બળતરા થઈ પણ એ ક્યાં બેસાડે તો બીજી વિનાશી ચીજોમાં નહીં. ઘરમાં કંટાળો આવે ને એટલે પછી બગીચામાં જઈને બેસે, એટલે બગીચે કંઈ સુખ આપવાનું છે પણ ના, હું આનાથી ત્રાસી ગયો છું. પછી તોય ચેન ના પડે બીજે દાડે બગીચામાં તો કે પછી પીસીનીમાં જોવા બેસી જાય 3 કલાક. એટલે આ બીજે બીજે ચોપડે છે, આ મટતું નથી, મટાડતો પણ નથી. આ ઘા પેન્ડિંગ રાખીને બીજા ખાડા ખોદે છે, બીજા ઘા પાડે છે. આ બહુ મોટી શોધખોળ છે દાદાની, કે આને મટાડવાનો એક જ ઉપાય છે કે અલખનું લક્ષ બેસે તો અવસ્થામાંથી છૂટતો જાય, તો પછી ધીમે ધીમે ઘા રૂજાતા જાય. અને અવસ્થા અને સંયોગો એ બેનું શું કનેક્શન? એ સંયોગ ભેગા થવાથી અવસ્થા ઉત્પન્ન થાય, અને અવસ્થામાં તન્મય આકાર થવાથી અવસ્થિત થાય છે, અને એ અવસ્થિત પાછા નવા સંજોગ ભેગા કરે છે અવસ્થા ફળ આપવા માટે. એટલે અવસ્થા આજે જે દેખાય છે એ બધી ફળ રૂપે છે, સંજોગ ભેગા થઈને અવસ્થા ઊભી થાય છે. અવસ્થામાં તન્મય આકાર થવાથી નવા બીજ પડે છે, એટલે પોતે તન્મય આકાર થયો એટલે પોતાની અવસ્થા વિભાવિક અવસ્થા બગડી, બીજ પડ્યું, એનાથી પછી નવી અવસ્થા ભેગી થશે, ઉત્પન્ન થશે, અને ઉત્પન્ન થવા માટે સંજોગ ભેગા થશે. એટલે આ સંયોગોથી અવસ્થા ઊભી થાય છે, અને અવસ્થા ગમે છે એટલે પાછા નવા સંજોગ ઊભા કરશે એને પાછે. એટલે હમણાં સરસ કવિરાજ કહે છે ને, ગમતી અવસ્થા ભેળી થઈ, એટલે કહે ને પછી ગમતી અવસ્થા એને કેમ, તો કે એ અવસ્થામાં ગમ્યું એટલે પછી અવસ્થાને આધારે સંયોગ ભેગા થતા જાય, પછી એ લફરું વળગી જાય, કે છે હવે આ લફરું જાણશે, આ અવસ્થા નહીં છે, ના હું જ્ઞાતા છું, તો નવી બીજ પડશે નહીં, નવા સંજોગ ઊભા થશે નહીં. આજે આ છે ને, પૂર્વે પર્યાયનું ખૂબ વેદન કર્યું હોય એ વિષયમાં ખબર પડે આપણને, ઘણાને વિષયની અટકણ હોય, કોઈને માનની અટકણ, કોઈને પૈસાની લોભની અટકણ, કોઈકને મોહની અટકણ, હું ફગર જીવી જ ના શકે, મારું કોણ, શેના આધારે જીવીશ, એ અટકણ એ આપ ખૂબ વેદન કરેલું છે. વિષય આમ કે ને જ્યાં નજર પડે ને ત્યાં એને વિષયના ફોટા ઊભા થાય, માનવાળાને કે ને અપમાન માનને આમ ચાલ્યા જ કરતું બાલચક્ર એનું, એટલે એ વેદન ખૂબ કરેલું છે. હવે શું, તો કે હવે આ ભરેલો માલ છે, જ્ઞેય છે, હું જ્ઞાતા છું, કરી કરી ધીમે ધીમે શુદ્ધાત્મા તરફ આવો, છૂટતું જશે. પૂછે છે લક્ષ્યનું આપે કીધું મિનિંગ, લિટરલ મિનિંગ આપણે આમ ઓલામાં બહારની ભાષામાં લક્ષ્ય એટલે ધ્યેય કે ગોલ થાય, એની બદલે અહીંયા કંઈક જાગૃતિ. એટલે આમાં કે ને જે વેદન કર્યું યાદ આયા કરે ને એમાં ને એમાં પછી રાગ દ્વેષ તો ત્યાં કરે ના, એ ક્યાંથી બોલે છે? હા તું જો બધી કાળી ટોપીને દોડા ટોપા દેખાય, કેટલાક તો ઓળખાય નહીં પછી આમ જડે હેડ ઊંચો કરે તો બરાબર છે. એટલે લક્ષના ઘા એટલે આમ જાગૃતિના ઘા એટલે નહીં નહીં, આ શું છે નહીં, આમ આમ પેલું આ છીણીથી પથ્થરને આમ કોતરતો ઘા પડે કે નહીં, ખાડો પડે ને પછી એવું આ ઘા આમ કે કોચ કોચ કરે છે, મને આમ કેમ કહી ગયા, મેં શું બગાડ્યું તું, દર વખતે બધાને ત્રાસ આપે, માણસ જ ખરાબ, આખો દાડો એને આમ કોચ કોચ કર્યા કરે, એટલે પેલું ઘા થાય મોટો પછી.
પછી લોકો એ ખોલી આપે, હે તને કહી ગયા, કશું કહેવાય નહીં તારાથી. એટલે પછી આપણે થાય હવે હું કહીશ ને, બરાબર વાનર કા, લોકો પોળો કરી આપે. એટલે એ પોતે જ એમાં ભમ્યા રાખે છે અને ઘા વધારે ઘા પડતા જાય છે, એવું થાય છે ને? હા, પોતે જ એમાં કે છે ને, પૂર્વે ખૂબ વેદન કર્યું હોય એમાં ને એમાં ખૂબ ના. અહીંયા આગળ એક આવ્યું ને કે અવસ્થાઓથી બંધાયેલા લોકો વ્યવહાર સુખે ના ભોગવી શકે. કલાક પહેલાં કોઈક અવસ્થામાં ચિત્ત એકાગ્ર થયું હોય તેમાં તેમાં ચિત્ત રહે, અને અવસ્થાથી બંધાયેલા ચા પીવાની અવસ્થા વખતે પેલો બોજો પેલી આગલી અવસ્થાનો છૂટી જ ના શકે. આ તો એક કલાક પહેલાં તો વારંવાર યાદ આવ્યા કરે, એટલે એ પછી ઘા પડી ગયો કહેવાય. અને ઘા પછી પછી એમાંથી લોહી ને પરવું ને બધું બગડ. આ તો ઘા પહેલો જેમાં એ ઘા વાગ્યો હોય ને, આપણે આ દાખલો કહીએ, આપણે જરાક પગનો ઠોકર વાગી હોય તો ત્યાં છોલાઈ ગયું હોય તો દર ત્રીજે દાડ ત્યાં જ છોલાય, પાછો વધ્યા ને વધ્યા જ કરીએ, મોટું થાય એવું થાય. પછી આમ જરા રૂજાય ને તો આપણે આમ ભૂલમાં એવું આમ ખેંચ ખંજવાળા આવી જાય ને તો પેલું છોલાઈ જાય પાછું, પછી ઘા મોટો થાય, પછી પાકે. ભલે આ દેહના ઘા છે, પહેલાં હૃદયના ઘા પડે છે અને એ પછી શાંતિ ના હોય માણસને, દુઃખી દુઃખી દુઃખી. એટલે પછી આ સુખ શેમાંથી આવે? પછી આ પિક્ચરો ને ટીવી ને મૂવી ને મોંના સાધનો, મોંના સાધનો રિલેટિવ સુખ, પણ એમાં કંઈક એને શાંતિ લાગે. એ ખોટ દેવું વધારીને સુખ લે છે, એટલે કંઈ સુખી થતો જ નથી. અને આ જે કહે છે ને કે પર્યાયો પાતળા થાય, એટલે આગળ બી એકવાર પર્યાયો પાતળા થયેલું આવ્યું એમાં. એ બીજું પર્યાય આ શું છે, રસ ઓછો થયો એમ, એટલે ચોટ ઓછી થઈ. અને પેલા પાતળા એટલે શું, સૂક્ષ્મતા વધી, તીક્ષ્ણતા વધી, એટલે જરાક નુકસાન થાય ને ખબર પડશે નુકસાન થવાનું છે તો હજાર વિચાર આવી જાય શું શું થઈ શકે. એ પાતળા એટલે તીક્ષ્ણતા બુદ્ધિની, અને આ પાતળા એટલે ચોંટ ઓછી થઈ, રસ ઓછો થયો. પેલું એક એવું પૂછવું થોડું આગળ છે ને કે જે ઊંઘ ના આવે વાળું છે, એટલે જાગૃતિ જાગૃત રિલેટિવમાં જાગૃત થાય છે એવી રીતના. અને વચમાં એક આવ્યું કે બે અવસ્થા થાય છે, એક ઊંઘે છે એનો છોકરો, એને નથી ફરક પડતો, અને કાં જાગૃત છે એને ફરક નથી પડતો. એટલે પેલું જે મોહમાં અંધ હોય છે એને બી ખરેખર ફરક નથી પડતો, એ પણ શાંતિથી, એ ઘા હોવા છતાં પણ એ શાંતિથી એમાં રહી શકે છે, અથવા હું બીજા મોહમાં નાખી દે છે. અને ઓલો એટલે જાગૃતને વધારે તપ છે મોહવાળા કરતાં. એ તો હોય જ ને, પણ એ પછી શોધી કાઢે કે મારે કાયમનું સુખ શેમાંથી મળશે, કાયમની સેફ સાઈડ શેમાંથી, તો કે આત્માથી. માટે આત્મા તરફ જાય અથવા ધર્મ તરફ જાય. કેટલાકને ઉપવાસ કર્યા કરે ને, એકાદશી કર્યા કરે ને, વાર્ષિક તપ કર્યા કરે ને, મહિનો શ્રાવણ મહિનો દાઢી વધારે કર્યા જ કરતો, કારણ એને અહીં શાંતિ વધ નથી. એટલે પછી આવું ધર્મનો આધાર લઈને ચોંટ્યા છે, પછી નિયમ પાડ્યા કરે ને શાંતિ લાગે એને. એટલે આ લોકો બીજા રસ્તા કરે છે, શેમાંથી મને સુખ મળશે, એ બધા પાછા રિલેટિવ અને ટેમ્પરરી. પૂછે છે, આપે ઘણું બધું કહ્યું કે આના આના બધાના ઘા પડે, કે અપમાનના, આક્ષેપના, અટકણના, પછી ઇન્સિક્યુરિટી એમાં આવશે? ઇન્સિક્યુરિટી પાયામાં છે, મૂળમાં છે, એટલે તો બહાર ખોળે છે ને, સેનાથી હું સુખી થઈશ, સેનાથી સેફ સાઈડ થશે, એટલે આ દુઃખી જ છે બિચારો. કારણ અહંકાર પોતે ભૂખ્યો, ફ્રીજ ખોળ્યા જ કરે, સેનાથી હું ખાઈશ, શેમાંથી મને ખાવાનું મળશે. આત્મા તરફ જાય ને તો અહંકાર પણ છૂટે અને ભૂખે મટે. હવે આપણને તો શુદ્ધાત્મા બનાવ્યા છતાંય પેલા પાછલી અવસ્થાના પડઘા પડશે, એ પડઘામાં તપ કરવું પડશે. તપથી પછી પડઘા આથમી જશે, પછી પછી શક્તિ વધી જશે, અનુભવોના અંશ વધતા જશે. કેટલાક તો એવાય ઘા હોય કે તેના પરુ પડ્યા કરે, તો એ આજ એટલે ઘા પડ્યો હોય તો એ પરુ પડ્યા કરે, એટલે એટલે એને ફૂંક મારે ને તો વધારે ત્રાસ થાય. આપણે કહે હું હેલ્પ કરું છું તો કે તમે વધારે ત્રાસ આપો છો, એટલે હવે એટલે કેટલો ઘા વધી ગયો છે એનો. એટલે ઘરની વ્યક્તિ કહે ને તમે આમ છે તેમ છે તો તમે મને બધા બધા ભેગા મળીને ત્રાસ આપો છો, એટલે બધા તને હેલ્પ કરે છે, કેટલું તને શાંતિ થાય એવું કરવા જાય છે, એને શાંતિ ના લાગે, વધારે અપસેટ થાય, ઇરિટેટ થાય, કારણ એને ઘા વધારે પડતો થઈ ગયો છે. એને ફૂંક મારવા જાઓ ને તો લાય વધારે બળે. એટલે આ બધું દુઃખી વધારે થયો છે, એની જે
અપમાનનું દુઃખ, કંઈક મોહનું દુઃખ. નહીં, આ છોકરાને કહે હવે ગેમ તું રમવાની બંધ કર, તો મમ્મી ખરાબ છે એવું કહેશે. પપ્પો ફોન નથી લાવ્યો, કંજૂસ છે કહેશે. બોલો, પોતાના મોહ માટે મા બાપને આક્ષેપ આપે છે અને આમાં એને સુખ જ લાગે છે. એ સુખમાં પછી નીકળી જ નથી શકતો, કારણ બીજી બળતરા છે એને. એટલે આ બધા મોહથી, અપમાનથી, લાલચોથી બધે ક્યાંક સુખ લેવા ગયો ને માર પડ્યો, પછી એનો ઘા પડી જાય. પછી યાદ આવ્યા કરે ને, એટલે જેમ 1 કરોડની ખોટ ગઈ તો કેટલી વાર યાદ આવે ને, એટલે ખૂબ યાદ આવે ને એટલી ઘા વધતો જાય એનો. ડૉક્ટરે શું છે કે આ તમને વાગ્યું હોય ને એટલે લોકો પ્લાસ્ટર મારે, એટલે તમે અંદર કંઈ કરી ના શકો ચેક. એટલે પછી એની મેળે રૂજાયા કરે, જો એને ખુલ્લું રાખ્યું હોય ને તમે હલાવીને ચેક કરે, આ તો વધ્યું કહેશે તો બગાડી નાખે. એટલે આ લોકો અડવા જ નથી દેતા એને, અને એનેસ્થેસિયા આપીને પેલું ઓપરેશન વખતે ઉંગાડી દીધો હોય ને તો એ છે ને જરા હલે ને બધું બગડી જાય. એટલે આ દાદા શું કહે છે કે ભાઈ તમે એને એટલે આખે ને મને આમ કરોડની ખોટ, 1 કલાક અસીમ જે કર કરો, 1 કલાક શક્તિ માગો, એટલે શું એટલી વાર ભૂલશો ને એટલી વાર અંતરાય તૂટશે. એ ખોટના મટવાના સંજોગ ઊભા થશે, રૂજાવાના ઘા રૂજાવાના સંજોગ ઊભા થશે. આખો દાડો ચિત્ત એમાં ને એમાં રહ્યા કરે ને, એટલે ઘા વિફરતો જાય, વિકૃત થતો જાય. હવે શું થાય, હવે જગતની હાલત આ થઈ ગઈ છે, ભયંકર દુઃખોમાં સબડી રહ્યા છે. એવું ખરું કે પેલું યાદ આવ્યા કરે છે તો પૂર્વે બહુ વેદન કર્યું છે એટલે યાદ આવે છે કે પછી અજાગૃતિ? એટલે બે રીતે, હવે પૂર્વનું હશે અને પાછું અત્યારે એમાં વધારે જાય છે, કે ઓછું કરતો જ નથી. એને એને ખસેડ ચિત્ત ઉપાડીને મૂકે ક્યાં બિચારો? આપણને આ મળી ગયું છે, હું શુદ્ધ આત્મા છું, અસીમ જે કાર કરે છે, ત્રિમંત્ર બોલે, વિધિઓ કરે, હું અવ્યાપાદ સ્વરૂપ છું, બાધા પીડા ચંદુને છે, મને નથી, બોલ બોલ કરે, આ જાય ક્યાં બિચારો અજ્ઞાની? ને જ્ઞાનમાં પણ આવું રીતના હોય કે ઘા પડ્યો હોય અને ભાઈ સામે પાછો કોઈ કહેવા જાય ને આપણે એટેક કરીએ, તો એ પૂર્વભવનું વેદનનું છે કે પછી અત્યારે? એ પૂર્વનું હતું, એ નીકળ્યું, હવે આપણે જુદું રાખીએ તો પૂર્વનું પૂરું થતું જશે, અને આપણે હજુ સમત રહીશું તો એક્સટેન્શન થયા કરશે. પછી પોતાની અવરી સમજણથી પરણે છે, સાદી કરે છે, અવસ્થામાં તન્મયાકાર થાય છે, માટે એને સહન કરવું પડે છે. તન્મયાકાર થાય એટલે સંસાર ચોટ્યો, અમુક અવસ્થાઓ ચોટાડે, મીઠી તથા કડવી બંને અવસ્થા ચોટાડે, તે વખતે લક્ષમાં રહેવું જોઈએ અને બોલવું કે આ મારી હોય જ નહીં, એટલે એ જતી રહેશે. મારી અવસ્થા નથી, ઉદ્ગલની અવસ્થા છે, અને જાણનાર તો હું શુદ્ધ આત્મા છું. નોય મારી, નોય મારી કરો એટલે ચોંટેલી છૂટી જાય. મોક્ષમાં જવાનું જે પ્રમાણપત્ર છે તેમાં કોઈ ક્રિયા જોવામાં આવતી નથી, માત્ર વિતરાગતા જ જોવાય છે. ડખો કોનું નામ, કોઈ પણ અવસ્થા હમણાં થઈ તેમાં ચિત્ત થોડી વાર ચોંટ્યું તે ડખો. આ જાત્રામાં ગમે તેવી અવસ્થા આવે તોય અમે ચોટ્યા નથી, અમે અવસ્થાને ઊભી ના રાખીએ, 3 મિનિટ ઊભી રાખીએ તો બધાની લાઈન થઈ જાય. સમજાય છે? આ આપણા મહાત્માઓને વિતરાગતા રહે પણ દર અસલ ના રહે. એટલે વર્તમાનમાં રહે ને તો પેલું 1 સેકન્ડ પછી ગોન, ભૂતકાળ ભવિષ્યકાળ વ્યવસ્થિત ને તાપે, એટલે વર્તમાનમાં રહેવાય. કે અમે 1 મિનિટ કોઈ અવસ્થામાં તન્મય આકાર ના રહીએ, અને એ અને જે તન્મય આકાર થતા નથી એ જગતનું વધુ કલ્યાણ કરી શકે. આપણને યાદ આવ્યા જ કરે દાદા, ભૂલાય જ નહીં ને. અને આપણે એ શીખવા જેવું છે કે ભાઈ અવસ્થામાં તન્મય આકાર ના રોકે છે, મહાત્માઓને દર અસલ વિતરાગતા ના રહે, પણ આજ્ઞાના આધારે થોડી થોડી સમભાવ રહે. કે ને કંઈક મુશ્કેલી પડી તો કે વ્યવસ્થિત હિસાબ જવા દો ને, મારે કોઈની ભૂલ કાઢવી નથી, ભોગવે તેની ભૂલ, મારો હિસાબ પૂરો થયો. એટલે એમ ગોઠવી ગોઠવીને, જ્ઞાન ગોઠવીને સંભાવ રાખે છે, એટલે અંશે વિતરાગતા થયો. પછી હેડી આહુતિ પ્રત્યેક અવસ્થાની, આ રાગ અથવા દ્વેષ ક્રિયાઓમાં રાગ થવો તે પેલો ઘા પડશે અને દ્વેષ થશે તોય ઘા પડશે, વિતરાગ રહીશું તો ઘા રૂજાઈ જશે, નવો ઘા નહીં પડે.
પછી આખા જગતમાં કોઈ પણ અવસ્થા સ્વાહા થઈને ના જાય પણ બીજ નાખીને જાય, અને આમ બધાય નંખાયેલા બીજોનો હિસાબ છેલ્લો પોણો કલાક રહે ત્યારે થઈ જાય, અને નંખાયેલા બીજ કયા પ્રકારના વધારા છે ત્યાં આવતે ભવે જાય છે. આ જે કહે ને કર્મબંધા અને રીત બતાડી દીધી આખું ચાર લીટીમાં. અવસ્થામાં તન્મય આકાર થાય એટલે બીજ પડે, બીજનું કલેક્શન ભેગું થાય, એમાં જ પછી પુણ્યનો હિસાબ વધારે હોય તો ઊંચી ગતિમાં આવે, પાપનો હિસાબ વધારે તો નીચી ગતિમાં જાય. અને અવસ્થામાં તન્મય આકાર થવાથી બીજ પડે છે, અને અવસ્થાને જ્ઞેય રૂપે જુએ તો અવસ્થા સ્વાહા એટલે આહુતિ, જેમ અગ્નિમાં પેલું યજ્ઞમાં નાખે ને સ્વાહા કર્યું એ ભસ્મીભૂત થઈ જાય, એવું અવસ્થાની આહુતિ આપી તો સ્વાહા થઈ ગઈ, એને જ્ઞેય રૂપે જુએ તો સ્વાહા અને તન્મય આકાર થયો તો બીજ. વિષયમાં દાદા 3 મિનિટ જે કે છે એનું કઈ મહત્વ છે? કારણ કે પેલું 3 વર્ષ ખોરાક ના આપો તો જાય, અને એ આપણે જોયું છે કે એ દાદા નું કેટલું બધું પરફેક્ટ પરફેક્શન છે. એટલે 1 મિનિટનું કહેતા હતા, કોઈ પણ આર્ગ્યુમેન્ટ 1 મિનિટથી વધારે થવી ના જોઈએ. 3 મિનિટ તો બોલ્યા છે આમાં, પણ આમ પોઈન્ટ ઓફ વ્યૂ આટલો છે કે ભાઈ ખરેખર તો નિરૂમા તો કે ને એક ક્ષણમાં જ એક આપણે જોયું છે, અનુભવ્યું છે કે કેટલીક બાબતોમાં આ ગમે તેમ ભયંકર આ બધું ચાલતી વાત, અને બીજી સેકન્ડને જાણે કશું જ નથી, એટલે 1 સેકન્ડમાં છોડી શકે છે. આપણે 1 મિનિટમાં પણ આર્ગ્યુમેન્ટ હોય અથવા જમવાનું નામ ફાવ્યું અથવા હોટલની રૂમ મજા ના આવી, તો એકાદ મિનિટ આમ વિચાર આવે પછી પૂરું કરી નાખવાનું, વધારે તકવા નહીં દેવાનું. આપણે 3 મિનિટ ચાલશે, ચાલો ને 3 મિનિટમાં પણ અન્ન લાવી નાખો સામાનું તો કલ્યાણ થઈ જશે. અને આપણને કેટલી શાંતિ, એ તો આ નેગેટિવ ચિત્ર્યા કરે ને પછી કોક મળે ને, તમને કઈ તમને આવું મળ્યું? મને આવું જ મળ્યું કે આ લોકો તારે 2 જણા વાટે ચટણી. એટલે આપણે છૂટવું છે, આ બધું કર્મ પૂરા કરવા માટે આપણું જીવન છે. પાકું મળ્યું, આડું મળ્યું, ન ગમતું મળ્યું, નિકાલ કરો. નિકાલ કરતા જઈશું ન ગમતાનો તો પછી ગમતું છેવટે રહેશે. મારે આટલા વર્ષો હું જોઉં ને કે બધું ના ગમતાનો નિરાંતે નિકાલ કર્યા જ કરતો, હવે બધું ગમતું જ ભેગું થયા કરે. એટલું બધું ગમતું ભેગું થાય તો હવે એ નથી રહેતું ગમતું, એમાં એ સુખ નથી લાગતો. પણ આવું છે, આપણે ના ગમતાને નિકાલ કર્યો ને સગવડવાળું પછી આવીને ઊભું રહેશે. પણ હા, અગવડ જરાક પડીને એમાં કકડાટ કરી મૂકે, અને એ જ એને અંતરાયનું કારણ બને. પછી વધારે ને વધારે અગવડતા ભેગી થાય, વધારે વધારે પેલો કચરો નીકળ્યા કરે, એનો ઉલટી કર્યા કરે, નેગેટિવ બોલ્યા કરે. ટૂંક સમયમાં જ મહાત્માની જાત્રા જવાની છે, એમાં જાણે આશીર્વાદ. હા દાદા કહે છે અમે ચોંટ્યા નથી, આપણે પણ શીખી જવાનું. ભાઈ આ જા, હા આપણે કોઈ ફાઇલ 1થી જુદા રહીશું ને તો જ કોઈ અવસ્થામાં નહીં ચોંટાય, અને ફાઇલ 1માં તન્મય આકાર પછી જે દેખાય એમાંય ચોંટેલો જ હોય, પોતે છૂટો જ ના પડી શકે ને. એટલે ફાઇલ 1 ચોંટશે તો આપણે તને બહુ મજા આવી, શું મજા આવી, ફાઇલ છે સંભાવે નિકાલ કરો, ખાસ મજા લેવા જેવું નથી. આપણે જુદા રહીશું ને તો ક્યાંય ચોંટીશું નહીં, ટેકનિક સમજી લેવાની. હલો, બીજું શું કહે છે ને, આખા જગતમાં કોઈ પણ અવસ્થા સ્વાહા થઈને જાય છે પણ સ્વાહા થઈને ના જાય પણ બીજ નાખીને જાય. અજ્ઞાન દશામાં તો આ જ હાલત છે. અને પછી દાદા કહે છે ને આખી જિંદગીની જે અવસ્થાઓમાં તન્મયાકાર પણ થયો એ છેલ્લો પોણો કલાક, એટલે 1 કલાકમાં જે 40-60 મિનિટમાં 40 મિનિટ પછી પાછો બીજ બદલાય ફોટો, એટલે છેલ્લો પોણા કલાકમાં બધું આવી જાય, આખા જિંદગીનું સર્વાયું જે આવી જાય મૃત્યુ સમય. દાદા કહે છે બરોબર છે. અને બીજું એક હતું, અત્યારે જે ઘાનું જે છે ને ઘા, બધા ઘા પડે છે, એ આપણે આરોપિત ભાવ એ જ ઘાનું સ્વરૂપ છે? આરોપિત ભાવમાં તો છે જ પોતે, પણ પછી અવસ્થામાં ક્યાંક બેસે છે એટલે ઘા પડે છે. આરોપિત ભાવમાં તો છે જ પોતે, પણ આ મને આવું કહ્યું, આવું બોલ્યો કેમ મારી સાથે, આ વ્યવહાર કર્યો કેમ, સમજતો કેમ નથી મારી વાત, મને આક્ષેપ કેમ આપ્યો, એનો ઘા પડે છે ને. આરોપિત ભાવથી પછી આગળ ગયો. આ જગતના લોકોને દરેક અવસ્થાઓમાં મનની વાણીની કાયાની એમાં લાખેક બીજ નાખે, એમાં 3,000 ઘઉંના નાખે અને બાકીના કૂચના, અવસ્થા થઈ
એટલે બીજ પડે જ, પણ જ્ઞાન પછી અવસ્થાઓ નિકાલ થયા કરે, સ્વાહા થયા કરે, અવસ્થાઓ ડિસ્ચાર્જ થયા કરવાની, ચાર્જ ના થાય એ જોવાનું આપણે. એટલે આ ડિસ્ચાર્જ કર્મ ભોગવવા તો પડશે, છૂટકો જ નથી, પણ ડિસ્ચાર્જ વખતે નવું બીજ ના બગડે એ આપણે જાગૃતિ રાખવાની છે. જે બધાને ડિસ્ચાર્જ તો કોઈક દળ દુખે, કોઈ ફ્રેક્ચર થાય, કંઈક સાંધા દુખે, કંઈક આક્ષેપ આવે, નુકસાન આવે, પણ અંદર નવા બીજ બગડતા અટકાવો. ત્યાં પાંચ આજ્ઞા નવું બીજ પડવા દેતું નથી. પછી આ પ્રતિક્રમણ, પ્રાર્થના, શક્તિ માગીએ દાદા પાસે, એ બધું ઉપાય કરવાથી બીજ આપણો ફેરફાર કરી શકાય. અને એ સુધારવું એ મનુષ્યનો પુરુષાર્થ છે. ફળમાં રિઝલ્ટમાં કાંઈ ફેરફાર નહીં થાય, ભોગવે છૂટકો. બીજ સુધારો, સમતા ભાવ રાખવાથી બીજ સુધરે. પેજ 269. ભગવાન કહે છે, ઓન ધ મુમેન્ટ જે અવસ્થા થઈ ગઈ તેમાં વર્થ, અને જે અવસ્થા થઈ અને જતી રહી છે તેની માથાકૂટ તું ના કરીશ. ભૂતકાળ ગોન ફોર એવર, હવે ચૂથવાનું નહીં, ઉપદેશ લેવાનો, એડજસ્ટમેન્ટ લેવાનું. પછી અવસ્થાઓ ભૂરી હોય છે બિચારી, આવે ત્યારે તેને કહેવું કે બેન આવ્યા, હવે જાઓ, બીજીને આવવા દો. આ એક વાતચીતનો પ્રયોગ દાદાની અદ્ભુત શોધખોળ છે. આ વાતચીત કરો ને ત્યારે અવસ્થા અને પોતે જુદા પડી જ જાય છે. આમ આમ કહે ને, અવસ્થાને જ્ઞેય રૂપે જુઓ અને પોતે જ્ઞાતા થો, જ્ઞાતા રહો, એ પ્રયોગ છે જ. અને બીજો આ પ્રયોગ એવો છે કે ઓટોમેટિક પેલું જ્ઞેય જ થઈ ગયું, આપણે જ્ઞાતા થયા. કેમ આવ્યા છો? ના આવ્યા, સારું થયું, હવે જય શ્રી કૃષ્ણ, હવે બીજાને મોકલજો, હા જાઓ તમે. એટલે આપણે જ્ઞાતા થયા જ, એ જ્ઞેય થયું જ. એટલી સુંદર શોધખોળ છે એમની. કોઈ ગાર ભાંડે તો મહી અવસ્થા બગડે. આમાં શું ત્રણ વાત આવે છે. ભગવાન કહે છે કે અવસ્થા ગઈ તું માથાકૂટ ના કરીશ, અને એને કહે છે કે તું અવસ્થાને કહે તું ગઈ બીજીને મોકલ. એટલે ત્રણ, ભગવાન છે, પોતે છે અને અવસ્થા છે. ભગવાન પોતાની સાથે વાત કરે, પોતે અવસ્થા સાથે વાત કરે, ભગવાન સાથે વાત કરી છે. ના ભગવાન, તમને ચેતવ્યા, શક્તિ આપો, હું કોઈ અવસ્થામાં તન્મયાકાર ના રહું. અવસ્થા નહીં કહેવાય, બેન હવે તમે વધારો, બીજાને આવવા દો. એટલે કેટલું આમ એમની જે કહે ને કે આ ત્રણેય જોડેનું ચાલે છે, ભગવાનથી પોતાને, પોતાનાથી અવસ્થાને. એ અવસ્થાને જો આત્મા જાણે તો અવસ્થા સ્વાહા થાય, જેટલી અવસ્થા જાણી એટલી સ્વાહા થાય, જેટલી રહી જાય એ તો પછી ભૂસાય. મહી મન બગડ્યું હોય તો ફરી મનને કહી પ્રતિક્રમણ કરી ભૂસી નંખાય. મનને કહેવાય ને તો પ્રતિક્રમણ કર ને ભૂસી નાખ, એટલે પૂરું થઈ ગયું. કાગળમાં લખેલું જ્યાં સુધી પોસ્ટમાં ના નાખીએ ત્યાં સુધી ભૂસાય. આ દેહમાં જે છીએ ત્યાં સુધી આખી જિંદગીના બધા કચરા ધોઈ શકાય, એટલું બધું શક્તિ છે પોતાની. અવસ્થાઓ તો ક્ષણે ક્ષણે બદલાય છે ને, દરેક અવસ્થામાં અજ્ઞાન દશામાં બીજ પડ્યા જ કરે, પણ જ્યારે જ્ઞાનથી જાગૃત અવસ્થામાં દરેક અવસ્થાઓ સ્વાહા થઈ જાય, ફરી સંસાર ન બંધાય. આ આપણું જ્ઞાન એવું છે કે વિષયનું વિરેચન થાય, મય વિચાર આવે કે અવસ્થા ઊભી થાય કે તરત જ તેની આહુતિ અપાઈ જાય, કારણ કે તે પોતાની અવસ્થાના ગુનેગારને ખોરી જ કાઢે. પ્રત્યેક અવસ્થાની આહુતિ સ્વાહા આ છેલ્લો આધ્યાત્મિક યજ્ઞ છે. સ્વાહા એટલે સંપૂર્ણ બારી નાખે. આ શું છે, પેલા યજ્ઞમાં ચોખા ને બીજું બધું નાખે, બધું કપૂર નાખે ને અગ્ન. હવે આ કહે છે કે ખરેખર આધ્યાત્મિક યજ્ઞમાં આહુતિઓ અવસ્થાની આપવાની હતી, કે અવસ્થા મારી નહીં. એટલે એક આહુતિને જાગૃતિપૂર્વક યજ્ઞથી સ્વાહા કરી, યજ્ઞમાં આહુતિ આપી, એક અવસ્થા ભસ્મીભૂત થઈ ગઈ. એ રીતે બધી અવસ્થાઓને આહુતિ આપીને તમે છૂટી જાઓ, કેવળ રહેશો, પરમાત્મા થઈને ઉભા રહેશો.
અને આ છેલ્લો આધ્યાત્મિક યજ્ઞ યજ્ઞ કહેવાય, અને એમાં ચીજ વસ્તુ નહીં પણ અવસ્થાની આહુતિ આપવાની છે. રાજી ખુશીથી અવસ્થામાં આપણી આ સંભાવે ફાઇલોનો નિકાલ કરવો ને, એનો અર્થ જ એ છે કે એક એક ફાઇલોનો સંભાવે સંભાવ રાખી નિકાલ કરો, એટલે પછી એ જ આધ્યાત્મિક યજ્ઞ અને એ જ આહુતિ અવસ્થાની આપવાથી આપણે છૂટતા જઈશું. રાજી ખુશીથી અવસ્થામાં તન્મયાકાર થયો એટલે ડખો થઈ ગયો, તે નવા ચિત્રામણ પાડે અને નવા બીજ પાડે. કોઈને સહેજ પણ આરોપ આપશો તો તેનું ફળ ભોગવવું પડશે. આરોપનું ફળ ભયંકર છે. આ ભારે વાક્ય છે, કોઈને સહેજ પણ આરોપ આપશો, કારણ અવસ્થામાં કોઈ ગુનેગાર છે જ નહીં, ખરેખર મૂળ ગુનેગાર પોતે છે. પોતે કોઝિસ કર્યા એટલે આ ઇફેક્ટ આપવા, ઇફેક્ટ અવસ્થામાં આવી છે અને પછી સંજોગ ભેગા થઈને અવસ્થાની ઇફેક્ટ આપે છે. સંજોગો નિમિત્ત છે, નિમિત્તને ગુનેગાર જોશો એનું ફળ બહુ ભારે ભોગવવું પડશે. કોઈને આરોપ ના આપો. રિઝલ્ટ ઓફ સાયન્ટિફિક સર્કમસ્ટેન્શિયલ એવિડન્સમાં કયા સંજોગને ગુનેગાર કહીશું? અને છેવટની વાત એ છે, પોતે કોઝિસ કરેલા છે એટલે ઇફેક્ટ આવે છે, અને ઇફેક્ટ આપવા માટે ગમે તે નિમિત્ત આવ્યું એને ગુનેગાર ના જોશો. સંભાવે નિકાલ એટલે અવસ્થાઓની આહુતિ આપવાની છે. આ છેલ્લામાં છેલ્લો મહાયજ્ઞ છે. આપણી ચોથી આજ્ઞા આ જ શીખવાડે છે, ફાઇલોનો અને જાગૃતિ રાખવાની છે કે મારે એક એક ફાઇલ સાથે સંભાવે નિકાલ કરીને છૂટવું છે. પછી જો વાણીની, મનની ને કાયાની અવસ્થાઓ નિરંતર જાગૃત રહીને મહાયજ્ઞમાં સ્વાહા કરે તો આત્માને જે પર્યાયો ચોટેલા છે તે છૂટા પડતા જાય અને એટલો પોતે પરમાત્મા સ્વરૂપ થતો જાય. બોલો, આ કેટલું, એક એક ચાર વાક્યમાં તો આખા સિદ્ધાંતના મણકા એક એક ખુલ્લા કરતા જાય છે. કેને કઈ રીતે? તો કે અવસ્થાઓનો જ્ઞાતા દ્રષ્ટા રહે એટલે મહાયજ્ઞમાં આહુતિ આપી કહેવાય. અને મારી નથી, હું જુદો છું અને અવસ્થા જુદી છે. અવસ્થા જ્ઞેય છે અને હું જ્ઞાતા છું, એટલે જે જ્ઞેય રૂપે જોયું એટલે પોતે ચોંટેલું હતું, પોતાનું ઉખેડી લીધું એટલે પોતાના પર્યાય શુદ્ધ થતા ગયા, શુદ્ધ થાય એટલે પોતે પરમાત્મા રૂપ થતો જશે. દીપકભાઈ, આ એક ખાલી લક્ષ્ય જે છે એ જ હું પણ છે? ના, હું તો છું, પછી હુંનું લક્ષ્ય બેસે છે કે આ મને કેમ આવું થયું. એટલે પોતે જે હોય ને, હું સાચો છું એવું બિલીફ હોય, પછી કોઈ ખોટો કહે તો એને બહુ આંખું પડી જાય, પછી એને વારંવાર યાદ આવે મને ખોટો કેમ કીધો, મને ખોટો કેમ કીધો. એટલે એને હુંને પછી આ રિલેટિવ લક્ષમાં ઘા પડતા જાય છે. બરાબર. પછી બીજો શબ્દ આવે છે, લક્ષ અને વેદન, એમાં શું ફરક? એટલે વેદન એ જ લક્ષ, એટલે શું? વારંવાર યાદ કર્યા કરવું. વેદન એટલે તન્મયાકાર થઈને ભોગવવું, વારંવાર યાદ કર્યા કરવું, એક જ કહેવા માગે છે. તન્મયાકાર થઈને ભોગવવું એ વેદન કહેવાય. અને લક્ષમાં એ જ છે કે તન્મયાકાર થાય કે મને કેમ કીધું એટલે તન્મયાકાર રહ્યો. વારંવાર થયા કરે છે આવું, મને દર વખતે કરે છે મારી સાથે, હું હવે આમ કરીશ, એટલે આખો દાડો એની માટે ગુણાકાર કરી કરીને પછી ચીકણું કરે છે, પોતે ચૂથીને ચીકણું કરે છે. હવે દીપકભાઈ, આ યથાર્થ સંભાવે નિકાલમાં દીપકભાઈ આપણે તો આ જ્ઞાનવિધિ આપણને મળે છે ત્યારે કહે છે કે આ વિષમભાવ કોને કહેવાય? તો કે ભાઈ આ ફૂલહાર ચડાવે તો વધી જાય અને અપમાન કરે તો આપણે ડિપ્રેસ થઈ જાય. પછી ભાઈ આ બધું આજનો સત્સંગ હમણાં જે થયો પારણનો બધો દીપકભાઈ, એમાં એક આ જે ગમે તે સમય અવસ્થા આવે અને એમાં આપણે નો ટચ થાય, કમ્પ્લીટલી નો ટચ થાય, અથવા આપણે કમ્પ્લીટલી છે તો આ અંદર ચોંટ ના થાય કોઈ વ્યક્તિઓ માટે, તો એ એ એ જ છે તો આ યથાર્થ સંભાવ નિકાલ થયો કહેવાય દીપકભાઈ? એ યથાર્થ છૂટો રહી નિકાલ કરી નાખે એટલે ફરી એને કોઈ ઇમ્પ્રેશન જ ના રહે, ચોંટેલું ના રહે. સાચી વાત છે. અને જ્યાં સુધી ભાઈ આ બધું આમ ઓવરઓલ આટલા વર્ષોમાં જોઈએ દીપકભાઈ, તો આવો તો યથાર્થ સંભાવે નિકાલ આપણે એક એનો અંશે અંશે વધ્યા કરે, પણ જે યથાર્થ કે આમાં આ આમાં હું છું જ નહીં, કે આ સામે જે વ્યક્તિ કર્યું છે એમાં હું છું જ નહીં, એવું તો આપણે એમ લાગે કે હજી આ એવું તો નથી થયું કે આમ. એટલે મોડી ફાઇલોમાં યથાર્થ થાય છે, ચીકણી ફાઇલોમાં
થોડું ચિકાસ રહે છે એટલે થોડું થોડું ઓછું ઘટતું જાય છે, ચિકાસ ઘટતી ઘટતી ઓછી થતી જાય છે. જ્યાં વધારે ચીકણું હોય, લાલચ હોય, ત્યાં વધારે દુખડે જ નહીં આપણને લાગે, કેમ હજુ છૂટતું જ નથી, અને મોડામાં જ આમ ખરી પડે થોડા વખતમાં જ. એટલે આમાં કોઈ આ કે ને પેલા ચિકાસવાળા દોષો ને મોડા દોષ એટલો ફેર છે. આખી સરખો પુરુષાર્થ તો બંને ઉપર કરીએ છીએ, પણ આમાં 10 જ પડ, 10 વખતમાં ધોયા અને આને 1000 પડ હતા તો 10માં એ ફરક ના પડે એવું લાગે. પણ ધીમે ધીમે 10 તો ઘટ્યું જ છે ખરેખર, એટલે હજુ ઘટશે. આપણો થોડુંક શું છે કે જ્યાં અટકણ છે, જ્યાં ચિકાસ છે, જ્યાં વધારે ભોગવટો આપે છે, એની ઉપર થોડું ઉપયોગ મૂકીને પછી એની પર સામાયિકમાં ખાસ લેવા જેવું કે ભાઈ, એટલે શું આપણે ઉપયોગ મૂકીએ ને તો ધીમે ધીમે જલ્દી નિકાલ લાવતા આવડી જશે, એને નિકાલ આવી જશે એનો. પછી પાસે 70% દાદા ભગવાન આ અપેક્ષા કેતા છે, સંભાવ નિકાલની વાત છે દાદા. 70% આજ્ઞા પાડે તો આવી રીતે આજ્ઞા 70% પાડે નોટ સ્થિતિમાં. આમાં કેવું છે કે આપણે સંભાવ્ય નિકાલ કરીએ છીએ ને, હા, આ મારી ચીકણી ફાઇલ છે દાખલા તરીકે, ઘરની વ્યક્તિ હોય જ કે નજીકની વ્યક્તિ, કોઈ સહધ્યાયી હોય, ચીકણી ફાઇલ, કોઈ હસબન્ડ વાઈફ કે છોકરામાં બાપ, પણ સાસુ વહુના કે દેરાણી જેઠાણી, પણ ભાઈ ભાઈ ને બેન બેન ને બધા, તો કે પણ શું છે મારી વ્યક્તિ છે એ સુધરવી જોઈએ એમ કરીને સંભાવે નિકાલ કરવે છે. બસ એ સુધરે ને એટલે હું પ્રતિકોણ કરું છું, મને શાંતિ થાય એટલે હું પ્રતિકોણ કરું છું, એને કંઈ સંભાવે એટલે નિકાલ કરું છું, મારે છૂટવું છે. પણ કંઈક હજુ અપેક્ષા રાખીને કરે છે. એક્સેટ વિતરાગ ભાવ નથી, મોક્ષે જવું છે મારા રાગથી કે મારા રાગ દ્વેષથી કે મારા મોહથી આ ફાઇલ મને ભેગી થઈ છે, એટલે મારે મારો મોહ ઉપાડીશ, એના તરફનું ઝીરો, કોઈ એના તરફનો કોઈ ગુનો જ નથી. બરાબર છે. આજે મારે કેમ માફી આપવી પડે છે કે એને ગુનેગાર જોઉં છું કે એને મને આટલો ત્રાસ આપ્યો, ભગવાન એને ત્રાસ આપજો, માતાજી તને ત્રાસ આપશે, તારા કર્મ તને નડશે, કોતરાને મોતે મરીશ, અલે પણ તું શું કામ આવા શ્રાપ આપે છે, કારણ એને એટલું બધું દાજ ઉપડી છે, પછી તો હું માફ કરી દઉં છું. અરે પણ તને ગુનેગાર દેખાય છે ને એ જ મોટી ભૂલ છે, પણ એ ગુનેગાર જોઈને પછી માફી માગે છે, ગુનેગાર જોઈને પ્રતિક્રમણ કરે છે, પોઝેસિવનેસ રાખીને પ્રતિક્રમણ કરે છે, અપેક્ષા રાખીને પ્રતિક્રમણ કરે છે, અપેક્ષા રાખીને છૂટવું છે, આગ્રહ રાખે એણે આમ કરવું જોઈએ, હું તો જ હું પણ હું સંભાવે નિકાલ જ કરીશ, એનો મારે છૂટવું છે પણ એને તો આમ કરવું જ જોઈએ. એટલે આટલી કચાશથી સંભાવે નિકાલ પૂરેપૂરો થતો નથી. એ તો દાદા કે ને આ 2-3 વર્ષમાં તો અંત આવવો જ જોઈએ આ ઝઘડાનો. અમારે જ ઘરમાં કેમ તારા ફાધર સાથે આટલું બધું કેમ ચીકણું, કારણ તું બહુ ચીકણું કરે છે, આમ અભાવ દેખાડે છે, દ્વેષ દેખાડે છે, એનાથી કંઈ ના આમ ભાગતો ફરે છે, એટલે તારું ચોખ્ખું નથી થતું, ચોખ્ખી રીતે તે ચોખ્ખું નથી કર્યું, એ શુદ્ધ આત્માને ફાઇલ, અને મારા રાગ દ્વેષ મારે ધોઈશું તો એ ફાઇલ 6-12 મહિના 1-2 વર્ષમાં અંત જ આવે, પણ આ અંત નથી આવતો. ગુચવાડા ગુચવાડા ગુચવાડા, પાછું કોક સાથે નેગેટિવ બોલ્યા ને એટલે સ્પંદન એને પહોંચવાના. મારી સાથે આવું કરે છે, રાત્રે સૂતા હોય તો અડધી રાતે જાગે, આ લોકો આવા છે તેવા છે મને આમ તેમ, અરે એટલે દોષો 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 જોઈને સંભાવ રાખીને ચોખ્ખો કરવા જઈએ છે. કંઈક પાછું ગુનેગાર જોવાથી પેલું જેમ કપાવવું જોઈએ એ પાછું દોરા જોઈન્ટ રાખ્યા એટલે તો કપાયું નહીં પૂરેપૂરું. એટલે આપણે એ લાવ આજે સાંજે લઈશું એ સામાયિકને, આપણે આ કરવું છે, આપણે સંભાવે નિકાલ અહીં કરવો છે. એક્ઝેક્ટ ચીકણી ફાઇલમાં સંભાવ રાખ્યો છે, સંભાવ કોને કહેવાય, પેલો અપમાન કર કરે છે, તો એ દીપકનું અપમાન છે, મારું નથી. જ્ઞાન ગોઠવું 5 આજ્ઞારૂપી અને કિંચિત માત્ર દોષિત ના દેખાય, એ માન આપે છે તો આમ એની પર રાગ ના થાય, એની પર મોહ ના થાય, પોતાનો ના લાગે, એની જોડે એટેચમેન્ટ ના થાય, ત્યાં ફાઇલ લાગે અને સંભાવ નિરૂમાં એવી રીતે ગોઠવતા હતા, અને વિતરાગ થયા એક એક ફાઇલ સાથે ત્યારે છૂટ્યા. આપણે એ શીખવાનું છે. બીજી બાજુ સામે બાજુ જ્ઞાનીઓની જે આ સહજ ક્ષમાની વાત આવે છે, તો આ બધું ગોઠવે તો એ સ્થિતિમાં રહેતા હોય તો સહજ ક્ષમા એ લેવલ. સહજ ક્ષમા એટલે શું છે, મને ગુનેગાર દેખાય તો મારે એને ફરિયાદ હોય અથવા ક્લેમ હોય, પણ ગુનેગાર જ નથી. 100% મને 92 વાગ્યું એમાં હું કોને ફરિયાદ કરીશ. બરાબર છે. આ પવનને કહું, બારણાને કહું, મિજાગરાને કહું, લાકડાને કહું, ઝાડને પકડું, કોને ગુનેગાર જોવાનો. અને પેલા બાબાએ પથ્થરો માર કાંકરી મારી હોય ને તેની માને પકડે, તારા બાબાને આવું શીખવાડ્યું છે, તારી સ્કૂલમાં આવું શીખવાડે તારો ટીચર, એટલે બાપને પકડે એને. અને પણ તાને આ વાગ્યું એનું ભૂલ કે માર્યું એણે એની ભૂલ. એટલે આ વિજ્ઞાનથી જઈશું ને તો આ દુઃખનો અંત આવશે અને આ ફાઇલ ચોખ્ખી થશે. એટલે ફાઇલોને સંભાવ રાખવામાં આપણે
કચાશ છે આપણે. ઘણા તો કે મેં ચાર વખત પ્રતિક્રમણ કર્યા તો જો એનું પપ્પો સુધરતો જ નથી, કે છે નહીં સુધરે. ઘણી બધી કચાશ દીપો આ લેવલે તો દેખાય દીપો, ઘણી બધી કચાશ બે ચાર પ્રતિક્રમણથી ના સુધરે. અને પ્રતિક્રમણ સેના કરવાના છે? શું માફી માગું છું? ના, આપણી ભૂલ દેખાય, સામો નિર્દોષ દેખાય, અને પોતે ભૂલ દીપકની છે. હું શુદ્ધાત્મા એટલે પોતે નિર્દોષ થઈ, સામાન નિર્દોષ જુએ, અને પોતાની ભૂલ પાડો એટલે દીપકની ભૂલને ચોખ્ખી કરે, ત્યારે ફાઇલ ચોખ્ખી થશે. દીપભાઈ, ખાલી પર્સનલ ક્વેશ્ચન છે આપણા માટે કે દીપભાઈ, આ જે નોટસ સ્થિતિ છે અથવા ત્યાં યથાર્થ સંભાવે નિકાલ છે અથવા આ સંપૂર્ણ ચોંટ બધી ઉખડી ગઈ, એ દીપા 77થી દીપભાઈ આપણને આપને એ રીતે અનુભવમાં આવે દીપભાઈ કે એથી પહેલાં? હા, એટલે શું કહેવાય, કેવી રીતે ધીમે ધીમે વધે છે. ના કીધું પહેલાં એક થોડુંક વધે, પછી વધારે વધે, પછી વધારે વધે, એમ વધતું જાય. આ જો ને, ઘણી બધી વાતો તો આ પારાયણમાં વધારે ફોડ પડતા ગયા, કે જે સમજ્યા છીએ આપણે એની કરેક્ટનેસ પારાયણથી, કારણ સમજાવતા સમજાવતા મને વધારે ફિટ થાય ને, આ સમજતા સમજતા વધારે ઉઘાડ થતો જાય, અને દાદાની કૃપાથી લિંક બધ બધો ઉઘાડ વધતો જાય. લિંક બધ. અને દીપો, હવે આ સ્પષ્ટ વેદનનું આપણે જે મને આત્માનું સ્પષ્ટ વેદન થાય એ તો એક શબ્દ હશે, પણ આ ચોંટ બધી ઉખડ્યા કરે બધેથી, નોટસ સ્થિતિ અનુભવમાં આવે, એ સ્પષ્ટ વેદન નામ જોવા, એ સ્પષ્ટ વેદન થયો. પછી એમ એને ગમે તેવું કોઈ અપમાન કરે ને તો ગુનેગાર દેખાય નહીં, કારણ કોનું અપમાન થયું, એને પોતે જુદો છે, ભળે જ નહીં, ક્યાંય કોઈ પડે જ નહીં, એટલે સ્પષ્ટ વેદન. ચાલો બીજે પાટે હવે પૂરું કરીએ. હવે આપણે બે જ પાના પૂરા કરવાના છે. એક છેલ્લો શોટ મારીએ ને એટલે જીતી ગઈ. એક અવસ્થાને પૂછ્યું છે કે જે અવસ્થા એક વ્યક્તિ છે એની સાથેની મારી જે અવસ્થા છે એ કેટલી વાર થઈ, કેટલા ઇન્ટેન્સિટીથી થઈ, એને આપણે નોંધ કહીશું? ના, એટલે આજ્ઞા હોવી જોઈએ, યાદ રહે ને આપણને એ. હા, એ તો ઇન્ટેન્સિટી એ જ ને. અને અવસ્થા ક્યાં લાગે છે? આ જ બોલી મારી સાથે બધાની વચ્ચે મને કીધું અને મેં કાંઈ નહોતું કર્યું, બસ એ ગમે તેમ બોલે છે, એટલે પેલું અવસ્થા ને તત્વ ને શુદ્ધાત્મા ક્યાં વાત છે? જરાક નાનું સ્વરૂપ છે, પછી ઘા પડે છે ત્યારે મોટી નોંધ લેવાઈ જાય છે. બહુ દુઃખ આપી જાય કાં તો બહુ સુખ આપી જાય તો ઘા પડી જાય ને પછી મોટી નોંધ લેવાઈ જાય. આ નોંધ પણ શું છે કે આ બધી બુદ્ધિના વિઝનથી જોઈએ છે આપણે, આવું કરે છે, આવું કરે છે, આવો છે, તેવો છે, એટલે એક જાતના અભિપ્રાયોથી જોઈએ છે, અને પછી હમણાં આમ કરશે આમ કરશે પૂર્વગ્રહથી જોઈએ છે. એટલે શું છે કે શુદ્ધાત્મા દ્રષ્ટિ, પાંચ આજ્ઞાની દ્રષ્ટિ આમ વપરાતી જ નથી, એટલે પછી આ ચોપડા બધા ચોખ્ખા થતા જ નથી. પછી ચાર દાડે ચાર મહિને ફટાકડો એવો મોટો ફૂટે કે પછી બધું કે છે જ્ઞાન ગયું ક્યાં, વાપર્યું ક્યાં, આ તો જતું રહે, વાપરે ને તો પછી પાછું ફરાય. આ તો પાછું બુદ્ધિ ડખા કર્યા જ કરતી હોય. આ બુદ્ધિના ડખા કહેવાય, આવું કરે છે, આવું કરે છે, આવો છે, આવો છે, આવો છે, આવો છે. શુદ્ધ આપણે શું કહેવા માંગે, રોજ એક પ્રયોગ ચાલુ રાખવાનો, શુદ્ધાત્મા જુઓ, રિલેટિવને નિર્દોષ જુઓ, રિયલમાં શુદ્ધ. એક પણ વ્યક્તિ શુદ્ધાત્મા જોયા વગર જવા દેવાની નહીં. અને પછી એનું જે જે બન્યું બધું રિલેટિવમાં નિર્દોષ, એનો અભિપ્રાય પૂર્વગ્રહ ચોખ્ખા કરો. અને ફાઇલ વન ઉપર વોચ હોવો જોઈએ કે આ તું આ વ્યક્તિને જોઈને તને શું ઊભું થયું, તો કે આવો આવું કરે છે, આવો છે, આવો છે, માન્યું, એને શુદ્ધાત્મા જોયા, જો ચાલો, એટલે એમ ચોખ્ખું કરવા માગીએ છીએ આપણે. નહીં તો આ બધું વર્ષો વીત્યા કરે છે અને ટાઈમ બગડ્યા કરે છે. ચાલો થોડા પ્રશ્ન લેતા જઈએ. વિજય રાઘવન, જય સચ, બોલો. પેલું ગઈકાલે પૂછ્યું હતું ને ઉપાદાન ઉપર એક હતું, હા એ પૂછી લે, કારણ આપણે પછી મેં જરા કાપી નાખ્યું, બરોબર નાખ્યું નહીં, બરોબર સમજી ગયા. પૂછી લે, એ આપણે જે જ્ઞાની ભાવો છે એવું જ થાય છે. હા, એ જ્ઞાની ભાવો, એ જ ઉપાદાન વધતું વધતું લાગે છે. અમારે 4 ડિગ્રી 356 વાળો ઉપાદાન અને 4 ડિગ્રી વાળો પર્યાય ચોખ્ખા થવાનો બાકી છે. એ વિભાવિકમાં ઉપાદાન વધે છે, સ્વાભાવિકમાં તો પૂર્ણ છે, અત્યારે શુદ્ધ છે, અને
મૂળ સ્વરૂપે દ્રવ્ય રૂપે શુદ્ધ છે. ને એ રાગ દ્વેષ અને ક્રોધમાન માયાલો બે બેમાં કંઈક ફેર છે કે ના? એક જ સ્વરૂપ કહેવાય. ક્રોધમાન એ દ્વેષ કહેવાય, માયાલો બે રાગ કહેવાય. આ તો શું જુદા જુદા સંદર્ભમાં જુદી જુદી રીતે વપરાય છે, બાકી મૂળ વસ્તુ એક જ છે. વ્યતિરેક ગુણ કહેવાય, વિભાવિક ગુણ, ક્રોધમાન અને માયાલો. એટલે બંને ઉદયમાં જ આવે છે? ના, ઉદયમાં પછી આવે છે. પેલા કોઝિસ રૂપે હોય ને ત્યારે ઉદય ના કહેવાય, ત્યારે અજાગૃતિથી અથવા તો વિભાવિક દશાથી ક્રોધમાન ઊભા થાય, માયાલોભ ઊભા થાય. જેમ હું પતિ છું એક ક્રોધમાનમાં આવ્યો, અને પછી પેલી મારી વાઈફ છે માયાલોભ, એટલે જ્યાં હું પણ એ ક્રોધમાન કહેવાય, મારા પણ એ માયાલોભ કહેવાય. તો એ કોઝિસમાં હોય, પછી ચાર્જ થાય, પછી બીજે બહુ ઇફેક્ટ આપે, ત્યારે પ્રકૃતિમાં આવે. ને ત્યારે રાગદ્વેષ સાથે થાય છે કે અલગથી થાય છે? ના, એ ત્યારે રાગદ્વેષ ફળ આપે છે. એ વાઈફ પર ગમે, છોકરા ઉપર ગુસ્સો આવે, એ બધું ફળ આપે છે ત્યારે. એ ફળ વખતે પાછો પોતે અજાગૃતિથી કે મને જ ગુસ્સો આવ્યો, મેં જ કર્યો, કરવો જ જોઈએ, નવું બીજ નાખે છે. એટલે એ જે આ ભાવમાં જે કરે છે એ રાગદ્વેષ, એ ડિસ્ચાર્જ છે. બધા જન્મ્યો ત્યારથી મરતા સુધી બધું ડિસ્ચાર્જ જ છે. ડિસ્ચાર્જમાં હું કરું છું, હું ચંદુ છું, એ પાછું નવું બાંધે છે. સમજાયું ને? જય શ્રી આ બીજો ભાગ રહ્યો જ કે પતી ગયો? બીજો હતો કે ખાલી ઉપાદાન એ શું ઘટી જાય છે જ્યારે અગિયારમાં ગુંઠાણામાંથી પડે કે નીચી ગતિમાં જાય ત્યારે? એ આવરણ આવી જાય છે. એટલે કેવું છે, નીચી સૂઝવાળા સાથે બેસે ને એની સમજણ પછી નીચી થઈ જાય, ઊંચી સૂઝમાં આવે તો ઊંચી સમજણ થાય. એટલે પોતાનું પણ મૂળ ઘટતું નથી, પણ ઉપાદાન આમે આખા અનંત અવતારના જ્ઞાન દર્શનના અનુભવનો નિચોડ છે, નિચોડ છે આખું. એટલે એ નિચોડ પછી અત્યારે શું એને ફળ મળશે નહીં, કેમ તો પેલું કુસંગ ભેગો થાય છે, નીચા સંગ, તો આવરણ આવી જાય છે ને. પણ પાછું કંઈક નિમિત્ત મળે તો પાછું પ્રગટ થઈ જાય, કારણ એનું એ જે લેવલ આવેલો છે 285 માઇલ, તે 285 નીચે નહીં જતો રહે, પણ થોડું બગડે, થોડું પણ પાછું આવી જાય, વાર નહીં લાગે. ઉપાદાન શું છે કે મતિ જ્ઞાન છે. આ શ્રુત જ્ઞાનથી ઉપાદાન વધે. શ્રુત જ્ઞાન સુશ્રુત કહેવાય. આ બધું સત્સંગની વાત સાંભળી, આત્માની વાત સાંભળી, સુશ્રુત એનાથી મતિ એ મતિ જ્ઞાન એટલે ઉપાદાન એનું. અને પેલું કુશ્રુત કહેવાય સંસારી જ્ઞાન, બધા વ્યવહારિક જ્ઞાનો, પછી ડૉક્ટર, મેડિકલ, એ બધું, એન્જિનિયર, વકીલાત, પૈસા કમાવો, આવી રીતે કરો, બાપપણો, પતિપણો, બધું સંસારી જ્ઞાનમાંથી ઉપાદાન, એ ઉપાદાન ખરેખર નથી ગણાતું, એ બધું કર્મનો હિસાબ ગણીએ છીએ. આ એનાથી એક ખરું ઉપાદાન અહીંથી વધે છે. આત્મા સંબંધી સમજ્યો, આત્મા સંબંધી જાણ્યો, અને એ બધું કલેક્શન એ ઉપાદાન તરીકે એને ફળ આપે. એવું સમજાય છે કે અમુક ફોરેનર્સ છે એ પણ ગુજરાતી ના સમજતા હોય તો એનું ફોરેનર હોય કે હું ફોરેનર્સ, હા એનું હું પણ જ્યારે ગુજરાતી નથી જાણતો ત્યારે પણ આમ સમજમાં તો આવતું હતું. એટલે પુનર્જન્મ સમજતો થયો ને એટલે એનું ઊંચું ડેવલપમેન્ટ થઈ ગયું. પુનર્જન્મને સ્વીકારતો થયો એટલે આ ડેવલપમેન્ટ ઊંચું આવ્યું. એટલે હવે આ બધી તત્વની વાતોમાં સ્વીકાર વધવાનો એને. એટલે એમાં બહુ બુદ્ધિ હોય કે ના પણ હોય પણ સમજણ વધે છે. એટલે ખરેખર તો બુદ્ધિને વાળનારી શક્તિ જ ઉપાદાન છે. બુદ્ધિ કહે ને આમ કરી નાખો, સીધો કરી નાખો, ઝઘડી દેખાડે, ઝઘડી પડવાનું, ત્યારે ઉપાદાન કહેશે નહીં, આપણે ઝઘડવું નથી. એટલે ક્રોધમાં માયલોપથી પાછા ફેરવનારી શક્તિ ઉપાદાન શક્તિ છે. અને એ બુદ્ધિને પાછું, બુદ્ધિ અવળી ચાલતી હોય તો સવળી કરે. એટલે બુદ્ધિ ને તો ભ્રાંતિમાંથી નીકળવા જ ના દે. જ્યારે ઉપાદાન ભ્રાંતિમાંથી મને ભ્રાંતિ વર્તે છે એ ઉપાદાનની જાગૃતિ કહેવાય. બુદ્ધિ ના નીકળી શકવા દે. ઉપાદાન એટલે જ્ઞાની થકીથી, જ્ઞાની થકી જ મળી શકે. ઉપાદાન તો જ્ઞાની જ્ઞાની થકી કરતા એ શું છે કે આત્મા સંબંધીની એની સમજણ શું છે. આત્મા થયો નથી અને દેહાદ્યાસ ખોટો છે, ભ્રાંતિ છે, સમજણ પડી એટલે ત્યાંથી છૂટો પડ્યો, આત્મા તરફ આવ્યો, હવે કયા માઇલ પર આવ્યો છે એનું ઉપાદાન કહેવાય. વત્તા આત્મારૂપ થઈ ગયો એટલે ઉપાદાન પૂરું, ઉપાદાન 360 થશે ત્યારે પોતે કેવળ જ્ઞાની થયો. એટલે પોતે જે છે ને એ ઉપાદાન કહેવાય. જ્ઞાન દર્શન વધતું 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 ઉપાદાન એનું વધતું જાય છે. પણ એ પોતાના પાવરથી વધે છે કે બહાર કોઈનું? આના કીધું શ્રુત સુશ્રુત. એટલે જ્ઞાની તો ખરા, પણ જ્ઞાની સિવાય
ધર્મની વાતો સંતો મળે, અને મૂળ જે ક્રોધમાન માયાલોભ અહંકાર મમતા રાગ દ્વેષ ખોટા છે એનાથી શરૂઆત થાય છે, એને પાછો ફરે છે. અને આ તરફ મારે નથી જવું. અને બુદ્ધિ વધે એટલે ક્રોધમાન માયાલોભ રાગદ્વેષ વધારે, સાત પેઢી સુધી લઈ જાય, અને આ પાછો ફેરવે છે, ઉપાદાન પાછું ફેરવે. જય સચિદાન. પ્રીતિ સગર. જય સચિદાન. સમજવું તો કે તત્વદ્રષ્ટિ શું છે, કારણ કે નિરૂમા પણ કહે છે કે તત્વદ્રષ્ટિ અને શુદ્ધાત્મા દ્રષ્ટિ કેળવવી જ પડશે તો જ જગત નિર્દોષ દેખાશે. દાદા પણ કહે છે કે અભિપ્રાય રાખવો હોય તો શુદ્ધાત્મા જ છે, અને નોંધ રાખવી હોય તો કે છ તત્વ જ છે. અને ઘણી વાર મેન્શન થાય છે કે તત્વદ્રષ્ટિ કેળવો, તત્વદ્રષ્ટિ તો એટલે રિલેટિવ રિયલ જોવું ને એ તત્વદ્રષ્ટિ કહેવાય. એ તો પહેલી બે આજ્ઞા થોડી થોડી ચાલુ કરીને પાડવાની. હા, એ નામ તત્વદ્રષ્ટિ. રિયલમાં શુદ્ધાત્મા છે, તત્વદ્રષ્ટિ રિલેટિવમાં ચંદુ છે, એ અવસ્થા દ્રષ્ટિ. અવસ્થા દ્રષ્ટિને વ્યવહાર કહેવાય, તત્વદ્રષ્ટિ નિશ્ચય દ્રષ્ટિ કહેવાય. નિશ્ચય રિયલ વ્યૂ પોઈન્ટ એટલે તત્વદ્રષ્ટિ, રિલેટિવ વ્યૂ પોઈન્ટ એટલે વ્યવહાર દ્રષ્ટિ. સમજાયું ને? હા. જય સચિદાન. જય સચિદાન પૂજ્યશ્રી. સુમિત શાહ, ATPL. ત્રણ પ્રશ્ન છે, ત્રણે એક બીજાને લિંક છે એક રીતે, અને એક્ઝેક્ટ મિકેનિઝમ સમજવું હતું કે હવે જળ અને ચેતન સમજાવવા માટે કહીએ કે અલગ છે, નજીક આવ્યા, પણ અમે હંમેશા સાથે જ હોય. તો જળ અને ચેતન જ્યારે સાથે હોય, બંનેનો સ્વભાવ જ એવો છે કે વિશેષ ભાવ ઊભો થાય, રાઈટ? તો પછી જ્ઞાનવિધિમાં દાદા એક્ઝેક્ટલી એવું શું કરે છે કે આ પરમનન્ટલી ફ્રેક્ચર થાય છે કે જ્ઞાનાગ્નિમાં ભસ્મ થાય છે, એ છૂટું? કારણ કે એમનો તો સ્વભાવ જ છે, તો એ છૂટું કેવી રીતે પડે છે? હા, પણ એને પેલું લોકસંજ્ઞા અને સ્વરૂપની અજ્ઞાનતા, એટલે ઊંધું મળેલું એને. એટલે જ્ઞાનીના નિમિત્તે એવું જ્ઞાન મળે છે, એક કલાક જ્ઞાનવિધિના વાક્યો જે બોલાય છે ને તે આખી દ્રષ્ટિ ફરે છે કે હું ચંદુ નથી, હું શુદ્ધ આત્મા છું. એટલે વિભાવ 100% છૂટ્યો, સ્વભાવ 100% પ્રગટ થયો. મૂળ બિલીફથી, બિલીફમાં આવી ગયો કે હા હું છું જ. હવે જ્ઞાન અને પછી પેલું બધું વર્તન એ બધું બાકી રહ્યું, એ ચંદુ તરીકે રહે છે, પણ એની બિલીફ 100% ચેન્જ થઈ ગઈ અને સ્વભાવ શરૂ થઈ ગયો આખો. કારણ શું કે આત્મા સંબંધી એનું જ્ઞાન બોલાય છે, એ બોલે છે કે હું મન વચન કાયા અવિનાશી છે, હું અવિનાશી છું. અને જેટલું બોલાય છે ને અંત જ્ઞેયોને જાણવામાં પરિણામ, એ બોલતા બોલતા આખી દ્રષ્ટિ ફરી જાય છે ને. એ કહે છે ને અનુભવ લક્ષને પ્રતીતિ ત્રણેય શરૂ થઈ જાય છે, પાપો ભસ્મીભૂત થાય છે, આત્માનું લક્ષ અનુભવ પ્રતીતિ બેસી જાય છે, એના રોંગ બિલીફ ફ્રેક્ચર થઈ જાય છે. એટલે આ જબરજસ્ત એમની સિદ્ધિ છે દાદાની. એટલે એમ કહેવાય કે લાસ્ટ પારાયણમાં તમે કવર કર્યું હતું કે પહેલાં કેમેરા સંસાર તરફ છે, હવે કેમેરા પોતાના તરફ આવ્યો, અને એ થાય છે. અને એમાં એવી રીતે સમજાય કે પાંચ આજ્ઞા જેમ જેમ આપણે પાડીએ એ જરૂરી છે કે કેમેરા આપણા પોતાના પર જ રહે, અને એનાથી જ આવરણો ઓછા થાય છે. કેમેરા એટલે શું? દ્રષ્ટિ, કે હું આ છું, હું સુમિત નથી. એ જાગે ભાઈ, સુમિતભાઈને કોઈ અપમાન કરે, કોઈ ઇગ્નોર કરે, કોઈ રિસ્પોન્સ ઓછો આપે, કોઈ આક્ષેપ આપે, તો આપણે હલી નહીં જવાનું. આ સમિત તારો હિસાબ છે, સંભાવે નિકાલ કર. વ્યક્તિ જોડે ભેદ નહીં પાડવાનો. તો એ આપણે હવે પુરુષાર્થ શરૂ થાય છે પાંચ આજ્ઞારૂપી. કે નહીં તો આ પ્રકૃતિના હિસાબ તો અથડામણ આવશે, ડખા આવશે, ભોગવટ આવશે. હવે જ્ઞાને કરીને સોલ્વ કરવો, એ આપણો પુરુષાર્થ. એટલે હવે આજે તૂટે છે એમાં દેવદેવીઓનો રોલ, દાદાની સિદ્ધિનો રોલ, એ કેવું હોય છે, શું હોય છે? સિદ્ધિ જ છે, અને આ વિજ્ઞાન છે, આ ચમત્કાર નથી. સિદ્ધિ એટલે શું? જે 2H+O એટલે સિદ્ધાંત છે, પાણી થાય જ, અને 1H+1O એટલે પાણી થઈ જ ના શકે, ગમે તે તોફાન કરો ને. તો આ એવું જ્ઞાન મૂક્યું કે આખી રોંગ બિલીફ ફ્રેક્ચર થાય, રાઈટ, અને પછી રાઈટ બિલીફને પ્રોટેક્શન માટે પાંચ આજ્ઞા આપી કે આ તમે ગોઠવશો, આ ફાઇલ કહેશો તો તમે આત્મામાં રહેશો, વ્યવસ્થિત કહેશો આત્મામાં રહેશો, રિલેટિવ કહેશો આત્મામાં આવશો. અને પાછું પાંચમી આજ્ઞા એવી આપી, સત્સંગમાં રહેજો, આજ્ઞા પાળજો, એની પણ આજ્ઞા આપી, અને વાણી વાંચજો, કે છે આપતવાણી, દાદાવાણી પુસ્તકો સાધનો છે. તો આને એક્સટેન્ડ કરીએ તો, હમણાં બે દિવસ પહેલાં તમે જણાવ્યું હતું કે દાદા 500 સમય સુધીના પર્યાય જોઈ શકે છે, એટલે જે ડિગ્રી પર છે, જેટલી પ્રગતિ છે એટલા પર, અને જ્યારે એક સમય હોય ત્યારે કેવળ જ્ઞાન થાય, એ સમજ બરાબર છે? આપણે શું છે કે આ તો એક સાધારણ સમજવાનું, બહુ સૂક્ષ્મતા સુધી કહે છે ને 5000 રિવોલ્યુશન ફરતા હોય અમારા, એટલે હાઈપર
ઝીણામાં ઝીણું બધું જ આમ સમજાઈ જાય એમને, એટલું સમજવા માટે પોઈન્ટ છે. એટલે એ તો આઈ થિંક બુદ્ધિનો જ પ્રશ્ન થાય કે એક સમય એટલે એનો યુનિટ કેટલો હશે. એટલે આપણે ઊંડું ઉતરવું જ નથી, બુદ્ધિ પહોંચી વળવાનું નથી. એની કરતાં એટલું સમજવાનું કે આજે આપણને જે દેખાય છે કે આ નિર્દોષ લાગતો નથી, દોષિત દેખાય છે, એની સાથે ભેદ પડે છે, ત્યારે આપણને તો એમને એવું સમજાઈ જાય કે ભેદ જ ના પડે, હું જ છું એની મય, અને દોષિત જ ના દેખાય, અને મને અડતું જ નથી અપમાન કે નુકસાન કે કશું, એટલી બધી વિતરાકતા રહી શકે છે. એ કઈ તો કે એટલી બધી સમજણ હાજર છે. જેમ કે પ્રજ્ઞા પાસે 500 પુરાવા છે કેવી રીતે નિર્દોષ છે, અને બુદ્ધિ પાસે 50 પુરાવા છે કેવી રીતે દોષિત છે. બુદ્ધિનું ચલણ ચાલે જ નહીં પછી. એટલે આ પૂછવાનું કારણ એ હતું કે આપણે તમે કહીએ કે સવારે 3-4 વાગે આપણે ઉઠીને સિમંદર સ્વામીને કે દાદાને યાદ કરીએ તો એ એમના સુધી પહોંચતું હોય, એટલે એ વખત એમને તો બંનેને બધા જ પર્યાયો દેખાતા હોય, તો પછી એવું આવે કે હવે મહાવીર સ્વામી ભગવાન સિદ્ધ ક્ષેત્રમાં છે અને સિમંદર સ્વામીને કેવળ જ્ઞાન થઈ ગયું છે પણ એમને નિર્વાણ હજુ બાકી છે, તો એ બંને જ્યારે કોઈ પર્યાયો હોય તો બંનેને પર્યાય તો બધા જ દેખાવાના, પણ બંનેમાં ફરક શું રહેવાનો? વિતરાગ. આપણને ભક્તિ કરવાથી આપણા આવરણ તૂટે છે, એ ફાયદો લેવાનો છે. એમને ફરક પડતો નથી, એમની પૂજા કરો તો એમને કંઈ વધારે ગમતું નથી, ગમે છે એવું કશું નથી, નથી ગમતું કે ગમે છે. આપણા કલ્યાણ માટે આપણે આરાધના કરીએ છીએ, અને માફક આપણી ચિત્તની સ્થિરતાપૂર્વક ઉપયોગપૂર્વક બોલી શકાય એવો ટાઈમ સેટ કરજો. 4 વાગે ઉઠીને ચોખા ખાયા ખાયા કર્યા કરો, એ કરતાં તમારી સ્થિરતા હોય એવું કરજો. પાપ ધોવા માટે પ્રતિક્રમણ છે, પુણ્ય ધોવા શું કરવું? ના ના, પુણ્ય તો એની માટે ધોવાઈ જશે. શું ના, કારણ કે ઘણી વાર એવું જોઈએ ને તો પુણ્યનો બોજ વધારે લાગતો હોય છે. એટલે શું છે કે પુણ્ય ભોગવતી વખતે નવું પાપ ના બંધાય ને જાગૃતિ રાખવાની છે. ગર્વરસ ખાઈએ, બીજા નીચા ગણીએ, લાભ મને વધારે મળે છે, એટલે પણ તારું પુણ્ય તને ફળ આપે છે. માન એ પુણ્યનું ફળ છે, અને અપમાન મળે ત્યારે પાપનું ઉદય. તો પુણ્ય વખતે કહે ને પછી માન ખાઈને પછી બીજા નીચા ગણો તો પાપ બંધાશે. એટલે પુણ્ય પાપનો સંભાવે નિકાલ કરો. એ પાપનો ઉદય હોય તોય સંભાવે નિકાલ, પુણ્યનો ઉદય એમાં કંઈ મજા લેવા જેવું નથી, પાપમાં દુઃખી થવા જેવું નથી. તો એનું પ્રતિક્રમણ કરાય કે કંઈક કરાય? ના ના, જાગ્રત રહો ને, જુદું રાખો. કોકને દુઃખ પહોંચ્યું ને એટલા જ ભાગમાં પ્રતિક્રમણ છે, અને બીજી બધી અવસ્થાઓના જ્ઞાતા દ્રષ્ટા રહો. જય સચિદાનંદ. હર્ષા પટેલ. એટલે મેં એમાં પ્રશ્ન લખ્યા જ છે, એ કેવળ જ્ઞાન સ્વરૂપ થઈને સિદ્ધ થયા પછી આગળની ફાઇલ દ્રવ્ય ગુણ પર્યાય જે હોય એમને. ફાઇલ શબ્દ ના હોય એમને? ના હોય, કેવળ જ્ઞાની થઈ, કેવળ જ્ઞાન સ્વરૂપ જ પોતાનું. હા, એમાં જે 4% બાકી હતા. આ તો દાદાની વાત પૂછો છો કે સિદ્ધ ભગવાનની? દાદાની પૂછું છું. દાદાનો તો હજુ અત્યારે તો જ્ઞાની પુરુષ પરિચય છે, અને કહે છે 4 ડિગ્રી અમારે ખૂટે છે, એ પૂરી થશે પછી અમે કેવળ જ્ઞાની થઈશું, ત્યાં સુધી જ્ઞાની પુરુષ તરીકે અમે છીએ. તો આ છે ને આગળનું છે, એમાં પ્રશ્ન છે, સિદ્ધ ભગવંતોને દ્રવ્ય ગુણને પર્યાય હોય? દાદા કે હા, બધાને હોય, એમને શુદ્ધ થઈ ગયેલા હોય, અને જ્ઞાની પુરુષને 4 ડિગ્રી અશુદ્ધ બાકી છે, એ ચોખ્ખા થશે એટલે કેવળ જ્ઞાન. પછી કેવળ જ્ઞાન થયા પછી પણ શુદ્ધ દ્રવ્ય ગુણ પર્યાય તો હોય જ, એટલે પછી તે આગળની દશામાં હોય જ ને દ્રવ્ય ગુણ પર્યાય, તો એ શુદ્ધ જ હોય ને? એ શુદ્ધ હોય. આ ચોટેલા ઉખાડવા પડે છે એટલે અશુદ્ધ કીધા, અને કેવળ જ્ઞાન પછી બધું શુદ્ધ થઈ ગયું એટલે બધું ઉખડી જાય એટલે કેવળ જ્ઞાન થાય, શુદ્ધ જ હોય પછી. એટલે એ સહચારી જે છે, સહચારી પણ એના લીધે ના, એટલે એ તો અન્વય ગુણો કહેવાય, એ હોય જ, જોડે જ હોય. આ તો વિભાવિક થયું છે ને એટલું પર્યાય બગડ્યા છે. ઓકે, પુષ્પા. તો પછી અભેદતા અને સહચારી પણ એ જ અભેદતા? ના, અભેદતા તો એમની પાસે, એટલે દરેકની અંદર આત્મરૂપે જુએ છે એટલે એ અપેક્ષાએ અભેદતા ઊભી થાય છે, અને પોતાના ગુણો સાથે અભેદતા એ તો હોય જ એમ, અન્વય ગણો. આત્મા એના ગુણધર્મ સહિત જ છે, એનાથી છૂટો પડતો નથી એમ, એવું કહેવા માગે છે. હા, પછી એક બીજો પ્રશ્ન ઊભો થયો, મૂળ કેવળ થાય પછી જે જ્ઞાનમાં જળકે ને એના હાજરીમાં? હા, બરોબર છે. જય સચ્ચિદાનંદ.